Hello and good morning, and you are watching WebSankul Official. This is Gujlish. I am Sandeep, and it's our 60th episode of Gujlish series, and this is part number 10 of Zero to Hero. આજના સેશનની અંદર આપણે સબ્જન્ક્ટિવ મૂડની ડિસ્કશન કરીશું, એની ચર્ચા કરીશું. લાસ્ટ બે સેશન્સની અંદર એટલે કે લાસ્ટ 3 સેશનની અંદર આપણે મૂડનું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. આજના સેશનની અંદર પણ એ મૂડને આપણે આગળ વધારીશું. તમારો મૂડ જે છે તે મજાનો થઈ જશે આ મૂડવાળા ટોપિકને સમજીને. તો યસ, આજે આપણે સબ્જન્ક્ટિવ મૂડની ડિસ્કશન કરવાના છે. પહેલાં તો હું તમને એ વાત કરી દઉં કે સાહેબ આ મૂડની સેન્ટેન્સ જે છે, મૂડ એટલે છે શું? મેં તમને કીધું હતું કે મૂડ જે છે તે મેનર છે. મેનર એટલે આ મોડ દર્શાવે છે, મેનર દર્શાવે છે બોલનારનું. આમાં વર્બ જે છે તે અગત્યની ભૂમિકા ભજવે છે. એટલે કે અહીં જે મૂડ છે તે મૂડ કોણ દર્શાવે છે? સર, વર્બ દર્શાવતો હોય છે. ફેક્ટ્સ જે છે એટલે કે ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન આપણે જોતા હોઈએ છીએ ઇન્ડિકેટિવ મૂડ્સની અંદર. આજ્ઞાર્થ વાક્યની અંદર આપણે ઇમ્પેરેટિવ મૂડ જે છે તે જોઈ ગયા. આજ્ઞાર્થ વાક્ય એવા ક્રિયાપદો કે જેમાં આજ્ઞા વગેરે આપવામાં આવતી હોય છે. આજના સેશનમાં આપણે સબ્જન્ક્ટિવ મૂડ જોઈશું. સબ્જન્ક્ટિવ મૂડનો અર્થ થતો હોય છે સામાન્ય રીતે. આ ખાસ કરીને એવી ઇન્ફોર્મેશનની વાત કરશે કે જે નોન ફેક્ચ્યુઅલ છે. આ ફેક્ચ્યુઅલ નથી. કાશ આવું હોત, હું ઈચ્છું છું કે આવું થાય, હું ભાર મૂકીશ કે તેવું થાય, હું રેકમેન્ડ કરું છું કે આવું થાય, હું સજેશન આપું છું કે આવું થાય. પરંતુ એવું થાય ના થાય એ આપણા હાથમાં નથી. સો એવી જ મજાની બાબત જે છે તે આજના આ એપિસોડમાં આપણે ભણવાના છીએ. પહેલા એક નાનકડી જાહેરાતની વાત કરી દઉં છું. જે વિદ્યાર્થી મિત્રો આમાંથી જે જોઈ રહ્યા છે અને જે લોકો પ્રિપેરેશન કરી રહ્યા છે કોઈ પણ વર્ગ 3ની પરીક્ષાની, તો યસ, તેમને નવી બદલાયેલી પરીક્ષા પદ્ધતિ વિશે ખ્યાલ જ હશે. તેને ધ્યાનમાં રાખીને વેબસંકુલ લોન્ચ કરી રહ્યું છે એક ઓફલાઈન બેચ. આ ઓફલાઈન બેચનું નામ છે પ્રારંભ. વર્ગ 3 પ્રિલિમ્સ અને મેન્સ બંનેને ધ્યાનમાં રાખીને આ બેચ જે છે તે રાખવામાં આવશે. આનું ડ્યુરેશન છે 6 to 8 મંથ્સનું. ટાઈમિંગ છે સાંજે 5 થી માંડીને 8 વાગ્યા સુધીનો. આની શરૂઆત થવા જઈ રહી છે 1 જૂનથી. તમને કોઈ પણ ડાઉટ છે, ક્વેરી છે, સમસ્યા છે, આ જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર તમે સંપર્ક કરી શકશો. નીચે એડ્રેસ આપેલું છે, ત્યાં જઈને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. કઈ કઈ પરીક્ષાઓને કવર કરવામાં આવશે યુ કેન સી હિયર. અને હવે આપણે આપણા સેશનની શરૂઆત કરીએ છીએ. મેં તમને કીધું છે આજનો ટોપિક જે છે તે મૂડ છે અને મૂડનો એક બીજો ભાગ એટલે કે મૂડનો બાય મિસ્ટેક બીજો નહીં ત્રીજો જે પોર્શન છે, ત્રીજો પ્રકાર છે તેની આપણે ચર્ચા કરવાના છીએ. મૂડનો ત્રીજો પ્રકાર હોય છે સબ્જન્ક્ટિવ મૂડ, જેને ગુજરાતીમાં તમે આધીનતા કે સૂચકતા પણ કહી શકો છો. આમાં વ્યક્તિ ફક્ત સૂચવે છે. અહીં વિધાન જે છે તે આધીન વિધાન છે. ઇન શોર્ટ, વિધાન જે છે તે આધાર રાખે છે અન્ય ઉપર. જે બોલનાર છે એના કહેવાથી કોઈ વસ્તુ થઈ નથી જતી. સામેવાળો જે છે એટલે કે જે વ્યક્તિને આપણે વિધાન કહી રહ્યા છે એના હાથમાં છે, અથવા તો એના હાથમાં ના હોય તો કોઈ થર્ડ પાર્ટીના હાથમાં હશે. કહેવાનો તાત્પર્ય એ છે કે આ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન નહીં હોય. હું જેવું કહું છું એટલે બોલનાર જે જણાવી રહ્યો છે, બોલનાર જે કહી રહ્યો છે તેવું થવું ન થવું તે આધીન છે. આપણે વાત કરીશું સબ્જન્ક્ટિવ મૂડમાં 2 પ્રકારો હોય છે. સાહેબ, મૂડના 3 પ્રકાર છે. ઇન્ડિકેટિવ મૂડ તમે ભણી ગયા છો, ઇમ્પેરેટિવ મૂડ તમે ભણી ગયા છો. આજે સબ્જન્ક્ટિવ મૂડ જોઈશું. મૂડને ક્રિયાપદ સાથે લેવા દેવા છે. સબ્જન્ક્ટિવ મૂડના 2 પ્રકાર છે. એક છે પ્રેઝન્ટ સબ્જન્ક્ટિવ મૂડ, બીજું છે પાસ્ટ સબ્જન્ક્ટિવ મૂડ. આજના સેશનમાં ફક્ત પ્રેઝન્ટ સબ્જન્ક્ટિવ મૂડની વાત કરવાનો છું. આના પછીના સેશનમાં પાસ્ટ સબ્જન્ક્ટિવ મૂડની વાત કરીશ. ત્યાર પછી પ્રેક્ટિસ ક્વેશ્ચન પણ લઈને આવીશ જે મૂડના રહેશે અને તે તમે સોલ્વ કરશો. એટલે ત્યારબાદ આઈ થિંક, મને ખ્યાલ છે ત્યાં સુધી તમને આ જે ટોપિક છે તેમાં કોઈ ઇસ્યુ નહીં રહે. પ્રેઝન્ટ વર્બ એન્ડ પાસ્ટ વર્બ રજૂ કરે છે. મેં તમને હાલમાં જણાવી દીધું તેમ મૂડ તે આ જે મૂડ છે સબ્જન્ક્ટિવ તે વિશ એટલે કે જેને ઈચ્છા કહીએ છીએ, આ વિશ અથવા તો હોપ રજૂ કરે છે. તમે આને વિશ અથવા તો હોપ રજૂ કરવા માટે યુઝ કરી શકો છો. અ વિશ ઓર હોપ. ફોર એક્ઝામ્પલ, એકાદ વાક્ય જોઈ લઈએ. ગોડ સેવ ધ PM. મેં તમને જણાવ્યું હતું કે આને ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ કહેવામાં આવે છે. આને ઓપ્ટેટિવ સેન્ટેન્સ કહેવામાં આવે છે. ઇમ્પેરેટિવ સેન્ટેન્સ જે છે તેની શરૂઆત ક્રિયાપદથી થતી હોય છે, એટલે કે સીધા વર્બથી થતી હોય છે. ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ જે છે તે ક્રિયાપદથી શરૂ થશે અને એને આપણે
ઇમ્પરેટિવ મૂડ કહેતા હોઈએ છીએ. ગોડ સેવ ધ પીએમમાં તમે જોઈ શકો છો, આ સેવ જે છે તે મૂડ ફોર્મમાં છે, પ્રેઝન્ટ ફોર્મમાં છે. ભગવાન પીએમને બચાવી લે. તો શું પીએમને બચાવવું આપણા હાથમાં છે કે આપણે ભગવાનને કહીશું તો પીએમને બચાવી લેશે? ના સાહેબ, આ ડિપેન્ડ કરે છે. એટલે તો આને આધીન કહેવામાં આવે છે, આધીનતા કહેવામાં આવે છે. ખરેખર જોવા જઈએ તો શરૂઆતમાં અહીંયા મે છે, મે ગોડ સેવ ધ પીએમ. હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે તમે મૂડનો ટોપિક ભણી રહ્યા છો ત્યારે આપણે વર્બને, આ વર્બ જે છે એને, આ વર્બ સ્વતંત્ર રહે છે અને આ સબ્જેક્ટથી કોઈ લેવા દેવા હોતું નથી. અહીંયા ગોડ થર્ડ પર્સન ગણીને તમે જો આની પાછળ એસ લગાડો છો તો એ ભૂલ છે, એ ખોટું વાક્ય કહેવાશે. આ મૂડનું સ્ટેટમેન્ટ છે. મે ધ ફોર્સ બી વિથ યુ, આ સ્ટાર વોર્સમાં કહેલી એક લાઈન છે અને યસ, એવેન્જર સિરીઝની અંદર પણ આ બોલવામાં આવે છે. મે ધ ફોર્સ, ફોર્સ એટલે ઇનવિઝિબલ જે ફોર્સ છે, બળ જેને કહીએ છીએ. મે ધ ફોર્સ બી વિથ યુ, અહીંયા બી તમે જોઈ રહ્યા છો, અહીંયા મીનો ઉપયોગ થઈ ગયો છે. મે ધ ફોર્સ બી વિથ યુ. ફોર્સ, ઇનવિઝિબલ જે ફોર્સ છે, જે શક્તિ છે તે તારી સાથે રહે. આપણા કહેવાથી શક્તિ એના સાથે રહેશે? ના સાહેબ, એ ડિપેન્ડેડ છે. આગળ વધીશું. એક સરસ મજાનો કોડ કહી શકાય, શોર્ટકટ કહી શકાય. આ અમુક પ્રકારના વર્બ્સ તમને જોવા મળશે જેને આપણે આ રીતે શોર્ટકટમાં રજૂ કરીએ છીએ. કાઉસ રેડ જેને કહેવામાં આવે છે. યસ, આ તમામે તમામ શબ્દ કે જે સી થી શરૂ થાય છે, ઓ થી શરૂ થાય છે, WSRAID, આ કાઉસ રેડના આવા તમામ પ્રકારના શબ્દ જે છે તે તમને સબ્જેક્ટિવ મૂડના પ્રેઝન્ટ ફોર્મમાં જોવા મળતા હોય છે. આ પાસ ફોર્મમાં પણ જોવા મળતા હોય છે, પરંતુ આપણે પ્રેઝન્ટ ફોર્મ ભણી રહ્યા છે એટલે ફક્ત પ્રેઝન્ટ ફોર્મની ચર્ચા કરીશું. કાઉસ રેડ નામના વર્બ જે છે, એટલે કે આવા ક્રિયાપદોથી તમને સબ્જેક્ટિવ મૂડ રજૂ થતા જોવા મળશે. કમાન્ડ હશે, ઓર્ડર હશે, વિશ હશે, સજેસ્ટ હશે, રિકમેન્ડ હશે, આસ્ક હશે, ઇન્સિસ્ટ હશે, ડિમાન્ડ હશે. કોઈ પણ વ્યક્તિ આ કરી શકે. કોઈ પણ વ્યક્તિ કમાન્ડ કરી શકે, ઓર્ડર કરી શકે, વિશ કરી શકે, સજેસ્ટ કરી શકે, રેકમેન્ડ કરી શકે, આસ્ક પૂછી શકે, ઇન્સિસ્ટ કરી શકે, ડિમાન્ડ કરી શકે. પરંતુ શું એના હાથમાં છે? હું કહીશ એવું થઈ જશે? હું જેવું ઓર્ડર કરું છું એવું થશે? હું જેવું ઈચ્છું છું એવું થશે? હું જેવું સજેસ્ટ કરું છું એવું થશે? હું જેવું રેકમેન્ડ કરું છું એવું થશે? હું જેવું પૂછું છું એવું થશે? હું જેવું ભાર મૂકું છું તેવું થશે? ના સાહેબ, આ બધું શું છે? આ બધું સાહેબ ફક્ત ને ફક્ત આ બધું નોન ફેક્ચ્યુઅલ છે. આપણે કહીએ તો એવું થશે નહીં. એટલે કે બોલનારના હાથમાં, સ્પીકરના હાથમાં કોઈ વસ્તુ નથી. સો એક્ઝામ્પલ જોઈ લઈએ એટલે ખ્યાલ આવી જશે તમને. શોઈંગ અ વિશ ઓર ડાઉટ ઓર રિકમેન્ડેશન, આવા પ્રકારના તમને વાક્ય જોવા મળતા હોય છે. ફોર એક્ઝામ્પલ, આઈ સજેસ્ટ, હું સજેસ્ટ કરું છું. ધેટ, અને યસ, આમાં સંયોજક તમને ધેટ જોવા મળશે. તમારે આને જો ઘણા લોકોને ગોખવું હોય છે તો ગોખવાનું નહીં, પરંતુ એ સારી રીતે યાદ રાખી શકો કે આઈ સજેસ્ટ પછી તમને ધેટ સંયોજક તરીકે જોવા મળશે. આઈ સજેસ્ટ ધેટ, હું સજેસ્ટ કરું છું કે મયંક પ્લે ધ ગિટાર. સામાન્ય રીતે આપણાને ખ્યાલ છે કે સર મયંક પછી એસ કે ઈએસ લાગતો હોય છે, પરંતુ નહીં. મૂળવાળા સ્ટેટમેન્ટની અંદર અહીંયા એસ કે ઈએસ લગાડવાની જરૂર નથી તમારે. હું ઈચ્છું છું કે મયંક ગિટાર વગાડે. સર મયંક ગિટાર વગાડશે નહીં વગાડે એ મયંક પર ડિપેન્ડ કરે છે, આપણા પર નહીં. એટલે કે આ શું છે? તો સર આ એક પ્રકારની ફક્ત સજેશન છે. આ સબ્જેક્ટિવ મૂડ કહેવામાં આવતો હોય છે. ધારી લો કે હું અહીંયા એક એવું સ્ટેટમેન્ટ લખું છું કે મયંક ઇઝ પ્લેઇંગ ધ ગિટાર. સાહેબ હું આ રીતે લખું છું તો આને ઇન્ડિકેટિવ મૂડ કહેવાશે. સર આ ખરેખર થઈ રહ્યું છે, આ ફેક્ચ્યુઅલ છે, આ ફેક્ટ છે. પરંતુ હું સજેસ્ટ કરું છું કે મયંક ગિટાર વગાડે. હવે મયંક ગિટાર વગાડશે કે નહીં એ તો મયંક જાણશે, આપણા હાથમાં છે નહીં. એટલે કે જે બોલનાર છે એના હાથમાં તો છે નહીં. આઈ સજેસ્ટ ધેટ વીરુ ટેક ધ ટ્રેન. હું સજેસ્ટ કરું છું કે વીરુ જે છે તે ટ્રેન લે. પરંતુ ધારી લો કે આપણે એવું વાક્ય લઈએ છે કે વીરુ ઇઝ ઓન ધ ટ્રેન. ટ્રેન માટે ઓન ધ વપરાય છે, ઇન ધ વાપરતા નહીં. વીરુ ટ્રેનમાં છે. ગુજરાતી ભલે તમે એવું કરી શકો છો. ઇન શોર્ટ, વીરુ ટ્રેનમાં બેઠો છે. સર આ ફેક્ટ છે, આ ફેક્ટ છે. તમે ઇઝનો ઉપયોગ કર્યો છે. વીરુ ટ્રેનમાં છે. તો આ સર આ શું છે? ઇન્ડિકેટિવ છે. ઉપર તમે જોયું તે ઇન્ડિકેટિવ મૂડ છે. લેટ્સ સી અનધર વન, લાસ્ટ સ્ટેટમેન્ટ જોઈશું આપણે. આઈ રિકમેન્ડ, હું રિકમેન્ડ કરું છું હી સ્ટોપ સિંગિંગ. તમે જોઈ શકો છો વીરુ પછી અહીંયા એસકેએસ લાગવું જોઈએ, નથી લગાડ્યો. હી પછી એસકેએસ લાગવો જોઈએ, નથી લગાડ્યો. કેમ? આને જ તો મૂડનો ટોપિક કહેવાય છે. કેમ? તો સર આ નોન ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન છે, આ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન નથી. હું સજેસ્ટ કરું છું, હું રેકમેન્ડ કરું છું, ત્યારબાદ આવા પ્રકારના શબ્દ હું કમાન્ડ, ઓર્ડર, વિશ, સજેસ્ટ, રેકમેન્ડ, આસ્ક, ઇન્સિસ્ટ, ડિમાન્ડ વગેરે કરું છું. આવા પ્રકારના વર્બ તમને જોવા મળશે. શોઈંગ અ વિશ ઓર ડાઉટ, રેકમેન્ડેશન, આઈ સજેસ્ટ ધેટ મયંક પ્લે ધ ગિટાર. આઈ સજેસ્ટ ધેટ વીરુ ટેક ધ ટ્રેન. આઈ રેકમેન્ડ હી સ્ટોપ સિંગિંગ. એ બહુ બેસુરો છે. હું કહું છું, હું રિકમેન્ડ કરું છું એને ગાવાનું બંધ કરી દેવું જોઈએ. તે ગાવાનું બંધ કરે તો સર તે ગાવાનું બંધ કરશે નહીં? આપણા પર ડિપેન્ડ કરે છે? નહીં. નોન ફેક્ચ્યુઅલ છે. આ હકીકત જે છે તે
આધીન છે, અન્ય પર આધીન રહેશે. આને આપણે સબજંક્ટિવ મૂડ કહેતા હોઈએ છીએ. તમે પ્રેઝન્ટ સબજંક્ટિવ મૂડ જે છે તે આની અંદર સમજ્યા છો. મારી પ્રેઝન્ટ સબજંક્ટિવ મૂડ તમને સમજાવવાની આ કોશિશ સફળ નીવડી હોય તો આ વિડીયોને તમારે ખાસ કરીને લાઈક કરી દેવાનો છે. ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ, અને યસ, વિડીયોને મેક્સિમમ શેર કરી દેજો એવા વિદ્યાર્થીઓ સુધી. અવનવા સરસ મજાના રસપ્રદ ટોપિક હું તમારી સમક્ષ લાવતો રહીશ. સાહેબ, આજે તમે જોયું છે થર્ડ પર્સન સિંગ્યુલર સાથે પણ એસકેએસ નથી લાગતો, કેમ કે આ મૂળનો ટોપિક છે. આમાં આવું જ થાય છે. એટલે ઇંગ્લિશ જે છે હંમેશા વિચિત્ર ભાષા રહી છે. ઘણાને તકલીફ પડી જતી હોય છે આની અંદર, કારણ કે ભાઈ ઘણા ટોપિક જે છે વિદ્યાર્થીઓને ધ્યાન નથી હોતા. તમે મૂડ જે છે તે ભણી રહ્યા છો. ઓલરેડી આ મૂડનો લગભગ આપણો 1, 2, 3, 4th લગભગ લેક્ચર હશે. સબજંક્ટિવ મૂડ જે છે તે આધીન સૂચકતા દર્શાવે છે. પ્રેઝન્ટ સબજંક્ટિવ મૂડ આજે આની વાત કરી છે. પાસ્ટ સબજંક્ટિવ મૂડ જે છે એ આવનારા સેશન્સની અંદર જોઈશું. અને યસ, શામાં વપરાય છે તો મેં તમને કીધું છે સર, ઓપ્ટેટિવ સેન્ટેન્સની અંદર જોવા મળશે. ખાસ કરીને ઓપ્ટેટિવ સેન્ટેન્સ એવા હોય છે કે ભાઈ ભગવાન એનું ભલું કરે, ભગવાન આમ કરે, ભગવાન તેને સમૃદ્ધ રાખે, ભગવાન તેને ખુશ રાખે. તો સર, ભગવાન એને ખુશ રાખશે તો એ ભગવાનના હાથમાં છે. આપણે ભગવાનને કહીશું કે ખુશ રાખ, નહીં સાહેબ, આ આધીન છે, આપણા હાથમાં નથી હોતી આ બાબતો. કમાન્ડ, આ તમામ શબ્દ કાઉસ રેડ કરીને તમે યાદ રાખી શકો છો. યસ, આ એક પુસ્તકમાંથી લીધેલું છે, મારા ઘરનું બનાવેલું નથી. એટલે કોઈ પણ મહેરબાની કરીને કમેન્ટ ના કરતા કે આ પુસ્તકમાં છે ને પેલી પુસ્તકમાં છે. હું સામેથી કહી દેતો હોઉં છું, મારો નિખાલસ સ્વભાવ છે, સીધું છે, સિમ્પલ છે. આગળ વધીશું આપણે. શોઈંગ અ વિશ ઓર ડાઉટ ઓર રેકમેન્ડેશન, આ પણ વાક્ય આપણે સમજી લીધા છે. દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. થેન્ક્સ ફોર વોચિંગ. આ રીતે જ આપણા સેશનમાં રોજ સવારે તમારે જોડાવાનું છે. મજાના ટોપિક આપણે શીખતા રહીશું, જાણતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.